नमस्कार दर्शक मित्रों, पीटीएन साथे हूँ रूपल ठक्कर। एक नजर आज ना मुख्य समाचार पर। पाटणमां वर्षमां एक ज वार कार्तिके भगवानना मुखना दर्शन करवा मळता होवाथी भक्तो उमट्या। कार्तिके पूर्णिमाना दिवसे भगवान कार्तिकेयना मुखनो रहेलो छे विशेष महिमा। वर्षमां एक ज वार पूर्णिमाना दिवसे मंदिरना द्वार सूर्योदय बाद खुले अने सूर्यास्त पहेला आवे छे बंद करवामां। भगवान श्री पद्मनाभना रेवड़िया मेला तरीके प्रचलित सप्तरात्रि मेला नो पालिका प्रमुख सहित समाज ने आगेवानों ने उपस्थिति में करायो प्रारंभ। प्रथम मेलाए समाज ना नव दंपतियों घरे थी मंदिर सुधी फेरा फरी परंपरा राखी अकबंद। भगवान ने ज्योत स्वरूपे निकलती रवाड़ी ना दर्शन साथे रेवड़ी नो प्रसाद ग्रहण करी भक्तों अनुभवी धन्यता। हवे समाचार विगतवार। धार्मिक नगरी पाटणमां बिराजमान कार्तिकेय स्वामी भगवानुं मंदिर वर्षमां एक ज वार खुले छे। त्यारे कार्तिकेय पूर्णिमा निमित्ते मंदिरना द्वार खुलता भगवानुं मुख सूर्योदयथी सूर्यास्त सुधी जोवा अने एना दर्शन करवानो एक लहावा साथे आशीर्वादरूप होवाथी वहेली सवारथी भक्तोनी मंदिरमां कतार जोवा मळी रही हती अने भगवानना दर्शन करी महिलाओ अने भक्तो आशीष मेळव्या हता। धन्यतानी अनेरी अनुभूति करी हती। पाटणमां दामाजी राव बागमां आवेल 250 वर्ष पौराणिक छत्रपतेश्वर मंदिरमां समग्र शिव परिवार साथे भगवान कार्तिकेय पण बिराजमान होवाथी कार्तिक पूर्णिमाना दिवसे सूर्योदय पहेला भगवानना मंदिरना द्वार खोली भगवानुं मुख भक्तोना दर्शन माटे खुल्लुं मूकवामां आव्युं हतुं। सूर्योदयथी सूर्यास्त समय दरमियान कार्तिकेय भगवानना मुखना दर्शननुं विशेष महत्व होवाथी वहेली सवारथी महिलाओ अने भक्तो मोटी संख्यामां पोतानी बाधा मनोकामना पूर्ण करवा अने दर्शननो लाभ लेवा दिवसभर भक्तोनो घसारो रहेता मंदिर परिसरमां भक्तोनी लांबी कतारो जोवा मळी हती अने कार्तिकेय पूर्णिमामां भगवानना मुखना दर्शन करी भक्तोए धन्यता अनुभवी हती। मंदिर परिसरमां यज्ञनुं आयोजन करायुं हतुं। मंत्रोच्चार साथे पूजा विधि करी शांति समृद्धि अने दीर्घायुष्य माटे भगवानने आशीर्वाद मेळव्या हता। कार्तिकेय पूनम निमित्ते सांजे ब्राह्मणों द्वारा भगवानों मंत्रोच्चार साथे महापंचामृत अभिषेक करवामां आव्यो हतो। तथा प्रतिमा भगवान श्री कार्तिकेय स्वामीनी प्रतिमा छे। छत्रपतेश्वर महादेव मंदिर समग्र पाटण शहेरनुं एकमात्र एवुं शिवालय छे के जेनुं निर्माण संपूर्ण शिव परिवार साथे करवामां आव्युं छे। એટલે કે આ સમગ્ર પાટણ શહેરનું એકમાત્ર પૂર્ણ શિવાલય છે। પૂર્ણ શિવાલય એટલા માટે કે અહીંયા ભગવાન શિવજી માતા પાર્વતી તેઓના પુત્ર ગણપતિ દાદા તથા તેઓના બંને પત્ની રિદ્ધિ સિદ્ધિ તેઓના બંને પુત્ર શુભલાભ સહિત વિશેષ કરીને આ મંદિરની અંદર ભગવાન શ્રી કાર્તિકેય સ્વામીની પ્રતિમાને પણ સ્થાન આપવામાં આવ્યું છે। અને ભગવાન શ્રી કાર્તિકેય સ્વામીની પ્રતિમાના દર્શન કાર્તિકેય પૂર્ણિમાના દિવસે એટલે કે દેવ દિવાળીના દિવસે અમુક નિશ્ચિત સમય સુધી જ કરવામાં આવે છે। નિશ્ચિત સમય એટલે કે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી જ તેના દર્શન કરવામાં આવે છે। અને આજરોજ કાર્તિકેય પૂર્ણિમાના દિન નિમિત્તે ભગવાન શ્રી કાર્તિકેય સ્વામીની પ્રતિમા લોક દર્શનાર્થે ખુલ્લી મૂકવામાં આવી હતી અને આ દર્શનને આ દિન નિમિત્તે ભક્તોનો ભારે ઘસારો પણ જોવા મળ્યો છે તથા મંદિર સાનિધ્યની અંદર એક સ્કંદયાગનું પણ આયોજન કરવામાં આવ્યું છે તથા ભગવાનને પુનર્વસ્ત્રની અંદર ધારણ કરતા પહેલાં એક પંચજન્ય અભિષેક એટલે કે પાંચ અમૃતનો અભિષેક પંચામૃતા અભિષેકનું પણ આયોજન કરવામાં આવ્યું છે। આમના દર્શન કરવાથી શું લાભ થાય છે? આમના દર્શન કરવાથી જો સૌભાગ્યવતી સ્ત્રી જો તેઓના દર્શન કરે છે તો તેનું અખંડ સૌભાગ્ય જળવાઈ રહે છે અને જો કોઈ અભ્યાસધારી વિદ્યાર્થી જો તેના દર્શન કરે છે તો તેને સારી એવી વિદ્યાની પ્રાપ્તિ થાય છે અને જો કોઈ વ્યક્તિ ધંધાધારી વ્યક્તિ જો તેઓના દર્શન કરે છે કાર્તિકેય પૂર્ણિમાના દિવસે તો તેઓને ધંધાની અંદર તેઓના વ્યવસાયની અંદર સારો એવો લાભ પ્રાપ્ત થાય છે અને જો કાર્તિકેય પૂર્ણિમાના દિવસ સિવાય જો તેઓના દર્શન કરવામાં આવે છે તો તમામ જે લાભ થાય છે તેનું વિરુદ્ધ ફળ પ્રાપ્ત થાય છે। શીખ ધર્મના પ્રથમ ગુરુ ગુરુ નાનક દેવની 544મી જન્મ જયંતિ નિમિત્તે આજે સવારે 6:30 કલાકે ગુરુ નાનક મંદિર ગોળશેરીથી વાસદે ગાજતે શોભાયાત્રા પ્રસ્થાન થવા પામી હતી જે ગોળશેરીથી મેઇન બજાર હિંગળા ચાર્ચર 3 દરવાજાથી હવેલી મંદિર શારદા સિનેમા પાસે રામજીવાડી ખાતે સંપન્ન થઈ હતી। આ શોભાયાત્રામાં ગુરુ નાનકની છબીને બગીવા વિરાજમાન કરી શહેરમાં તેઓની શોભાયાત્રા કાઢવામાં આવી હતી। આ પ્રસંગે સિંધી સમાજના ભાઈઓ શોભાયાત્રામાં ઝૂમી ઉઠ્યા હતા।
સિંધી સમાજની બહેનો પોતાના પરંપરાગત પહેરવેશમાં શોભાયાત્રામાં નીકળતા તેઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા, જેમાં રથમાં ગુરુ ગ્રંથ સાહેબ અને મંદિરના મહારાજ શ્રી જય શ્રી કૃષ્ણ ઉદાસી બિરાજમાન થયા હતા અને સિંધી સમાજના ભાઈ બહેનો અને બાળકો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રા રામજી મંદિર ખાતે સંપન્ન થયા બાદ મંદિર પરિસર ખાતે પ્રસાદી સહિત ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બપોરે 12 કલાકે ભોગ સાહેબની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી અને ત્યારબાદ રાત્રિના 1:20 કલાકે ગુરુ નાનકનો જન્મોત્સવ ગોરશેરી ખાતે આવેલા ગુરુ નાનકજીના મંદિર ખાતે સમાજના ભાઈઓ દ્વારા કરવામાં આવનાર હોવાનું સમાજના યોગેશભાઈએ જણાવ્યું હતું. આજે પાટણ સિંધી પ્રેમી જનતા 554મી ગુરુ નાનક જન્મજયંતિ ઉજવી છે, જેમાં કારતક મહિનાની કથા જે અને સવારે આજે 27 તારીખે ગુરુ નાનક જન્મજયંતિનો ઉત્સવમાં આજે સવારે પ્રભાત ફેરી અને પાઠશાળાની પૂર્ણાહુતિ અને રાત્રે જન્મોત્સવ મંદિરમાં રાખે છે, એની ઉજવણી આખા સમાજ તરફથી કરવામાં આવે છે. એમાં બધાએ સારી રીતે હાજરી આપીને સેવા અને સેવાનો લાભ લીધેલ. આજે પાટણની ધર્મપ્રેમી જનતા અને અમે સૌ સિંધી ભાઈઓ ગુરુ નાનક દેવની 554મી જન્મજયંતિ નિમિત્તે ભેગા થયા. તે નિમિત્તે સવારે પ્રભાત ફેરી કાઢવામાં આવી. એ પ્રભાત ફેરી અહીં રામજી હોલમાં આવી અને ભોગ સાહેબની પૂર્ણાહુતિ કરી. હવે રાત્રે 1:20 ગુરુ નાનક દેવની 554મી જન્મજયંતિ ઉજવવામાં આવશે. તે નિમિત્તે આજે બપોરે લંગર પ્રસાદનું બી આયોજન કરેલું છે, જેનો સર્વ પાટણના સિંધી સમાજના ધર્મપ્રેમી ભાઈઓ ભાગ લેશે. સંવિધાન દિવસ નિમિત્તે પાટણ શહેરના બગવાડા દરવાજા ખાતે આવેલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ પાટણ જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા બંધારણ પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અનુસૂચિત જાતિ મોરચાના જિલ્લાના તમામ હોદ્દેદારો સહિત પાટણ નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, શહેર ભાજપ પ્રમુખ, પૂર્વ સંસદીય સચિવ, જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહીને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને ત્યારબાદ બંધારણનું પૂજન અર્ચન કરી બંધારણ દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પાટણ જિલ્લા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ વશરામભાઈ સોલંકીએ જણાવ્યું, 26 નવેમ્બર ભારતીય સંવિધાન દિન હોવાથી આજરોજ ભારતીય જનતા પાર્ટીના અનુસૂચિત જાતિ મોરચા દ્વારા બંધારણનું પૂજન અર્ચનની સાથે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી બંધારણ દિનની ઉજવણી કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. 11/2023 રોજ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચાના યશસ્વી પ્રમુખ માન્ય શ્રી ગૌતમભાઈ ગેડિયાના આદેશથી અમારા પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પાટણ ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુએ એમના માન સન્માનનો અને સ્વાગતનો કાર્યક્રમ રાખ્યો, સાથે બંધારણના પૂજન અર્ચનનો કાર્યક્રમ રાખ્યો. તેમાં અમારા ભારતીય જનતા પાર્ટી પાટણ જિલ્લાના પ્રમુખ શ્રી દશરથજી ઠાકોર, આપણા પાટણના પૂર્વ એમએલએ ભાઈ શ્રી રણછોડભાઈ દેસાઈ અને પાટણ શહેરના પ્રમુખ ભાઈ કિશોર માહેશ્વરી અને નગરપાલિકાના અધ્યક્ષ માન્ય શ્રી હિરલબેન પરમાર અને અમારા મોરચા ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના મંત્રી માન્ય શ્રી ગંગારામભાઈ સોલંકી અને ઉપાધ્યક્ષ હિનાબેન વગેરે કાર્યકરો ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમ સફળ રીતે પાર પાડવામાં આવ્યો. સંવિધાન દિવસ નિમિત્તે ભાજપ સહિતના રાજકીય આગેવાનોએ બંધારણ દિનની ઉજવણીના ભાગરૂપે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેઓને શતશત નમન કર્યા હતા. ત્યારે પાટણ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા પણ જિલ્લા પ્રમુખ બાબુજી ઠાકોરના અધ્યક્ષસ્થાને બંધારણ દિનની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ સહિતના આગેવાનોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ પ્રસંગે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ બાબુજી ઠાકોરે સંવિધાન દિન નિમિત્તે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેઓને શ્રદ્ધાસુમન અર્પિત કરી તેઓના વિચારો ઘર ઘર સુધી લઈ જવા આમ આદમી પાર્ટીના કાર્યકરો તત્પર હોવાનું જણાવ્યું હતું. આજે 26 નવેમ્બરના રોજ બંધારણ દિવસ, જ્યારે આપણા મહાનુભાવોએ ખૂબ જ મહેનત કર્યા પછી બંધારણનું નિર્માણ કર્યું અને ત્યાર પછી 26 નવેમ્બર 1949ના રોજ એમને ભારતની પ્રજાને એ સમર્પિત કરેલું, એના અનુસંધાનમાં આજે અમે પાટણ જિલ્લા આમ આદમી પાર્ટી વતી
आज एने याद करी अने बाबा साहेब आंबेडकर कृतज्ञता व्यक्त करवा माटे एमने माल्यार्पण एक प्रोग्राम करी छे। साथे साथे तेमना विचारो अने बंधारण जे एमने निर्माण कर्यु तुं लोक एकता अखंडता अने अस्पृश्यता एवा जे गुणो हता एने दूर करीने समग्र देश एक तांत्रमां बंधायेलो रहे अने भाईचाराथी रहे એ ઉદ્દેશથી જે બંધારણમાં જે નિયમો છે એ લોકો સુધી પહોંચે એના માટે અમે આજે સંકલ્પ કરીએ છીએ અને તમામ લોકો એકસાથે એકજૂટ રહી અને જે નિયમોનું પાલન કરે એના માટે અમે કટિબદ્ધ છીએ। પાટણ જિલ્લાના સિદ્ધપુર મુકામે અર્પણ તર્પણ અને સમર્પણના ત્રિવેણી સંગમ સમાન કાર્તિકી પૂર્ણિમા મેળાને કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત દ્વારા રીબીન કાપીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો। આ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે આજે સિદ્ધપુર માટે ગૌરવનો દિવસ છે। હજારો વર્ષથી ચાલતો ત્રણ નદી સાથેના સંગમનો સૌથી પવિત્ર મેળો સિદ્ધપુરના નદીના પટની અંદર ભરાય છે। મને આજે પણ યાદ છે, પહેલાના સમયમાં અમે અહીં કાર્તિકેયના મેળામાં આવતા હતા, તે સમયે લાકડાની ચગડોળ જોવા મળતી હતી। અમે મિત્રો સાથે માટીથી બહુ આનંદ કિલોલ કરતા હતા। સમયની સાથે પરિસ્થિતિ બદલાઈ છે। ગુજરાત સરકાર દ્વારા મેળામાં આવનાર તમામ યાત્રીઓને કોઈપણ પ્રકારની અગવડ ન પડે તે માટે તકેદારી રાખવામાં આવી રહી છે। અહીં દિવસેના દિવસે લોકોની શ્રદ્ધા વધતી જાય છે। નગરપાલિકાની ટીમ દ્વારા સારી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે, તે બદલ હું પૂરી નગરપાલિકાના ટીમને ધન્યવાદ આપું છું। આપણે ભાગ્યશાળી છીએ કે સિદ્ધપુરની પવિત્ર ભૂમિમાં જન્મ થયો છે। અહીં લાખો લોકોનો ઉદ્ધાર થઈ રહ્યો છે। અઢાર પાટણ વિધાનસભા ભાજપ પરિવાર દ્વારા રવિવાર શહેરના એપીએમસી હોલ ખાતે દીપાવલી સ્નેહ મિલન કાર્યક્રમ પાટણ જિલ્લા પ્રભારી જગદીશભાઈ પટેલ સહિત ભાજપના આગેવાનો કાર્યકરોની વિશાળ ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો। આ દીપાવલી સ્નેહ મિલન પ્રસંગે ઉપસ્થિત રહેલા પાટણ જિલ્લાના પ્રભારી જગદીશભાઈ પટેલે જનસંઘની સ્થાપનાથી લઈને ભારતીય જનતા પાર્ટી સુધીની સફરમાં દરેક કાર્યકર પરિવારની ભાવનાથી કામ કરી રહી છે તે ગૌરવની બાબત છે। ત્યારે આગામી લોકસભાની ચૂંટણીમાં પુનઃ ભાજપનો ભગવો લહેરાય અને ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત વડાપ્રધાન પદે બિરાજમાન બને તેવી અભિવ્યક્તિ સાથે નવા વર્ષની સૌને શુભેચ્છાઓ પાઠવી હતી। આ દીપાવલી સ્નેહ મિલન પ્રસંગે ઉપસ્થિત સૌ ભાજપના આગેવાનોએ પ્રસંગોચિત ઉદ્બોધન કરી પૂનમના પવિત્ર દિવસે મોઢેરાથી બહુચરાજી મંદિર સુધી ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ સી આર પાટીલની આગેવાની હેઠળ આયોજિત પદયાત્રામાં સૌને જોડાવા અપીલ કરી લોકસભાની ચૂંટણી માટે સક્રિય બની કામગીરીમાં લાગી જવા હાંકલ કરી હતી। હવામાન વિભાગની આગાહીના પગલે રવિવારે સવારથી જ પાટણ શહેર સહિત સમગ્ર જિલ્લામાં વાતાવરણમાં બદલાવ આવ્યો હતો અને વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી મુશળધાર વરસાદ વરસ્યો હતો। ત્યારે પાટણ જિલ્લાના સમી તાલુકાના હરિપુરા લાલપુરા ગામે ચાલુ વરસાદે ખેતરમાં કામ કરી રહેલા ચાર મજૂરો પર વીજળી પડતા મજૂરો શરીરના ભાગે ગંભીર રીતે દાઝી જતા ચારે ઇજાગ્રસ્ત મજૂરોને 108ની મદદથી તાત્કાલિક રાધનપુર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા। જો કે સમયસરની સારવારના કારણે હાલમાં ચારે મજૂરોની હાલત સુધારા પર હોવાનું જાણવા મળ્યું છે। આ ઘટનાની મળતી હકીકત મુજબ હવામાન વિભાગ દ્વારા તારીખ 24-29 નવેમ્બર દરમિયાન કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હોવાથી જે આગાહીને લઈ રવિવારના રોજ પાટણ શહેર અને જિલ્લાના વિવિધ વિસ્તારોમાં વહેલી સવારથી જ વાતાવરણમાં અચાનક બદલાવ આવતા વીજળીના કડાકા અને ભડાકા સાથે કમોસમી મુશળધાર મેઘવર્ષા શરૂ થવા પામી હતી। ત્યારે ચાલુ વરસાદે પાટણ જિલ્લાના સમી તાલુકાના હરિપુરા અને લાલપુરા ગામના ખેતરોમાં ચાલુ વરસાદે કામ કરી રહેલા ચાર મજૂરો પર અચાનક વીજળી પડતા ચારે મજૂરો શરીરના ભાગે દાઝી જવા પામ્યા હતા। જ્યારે આ બનાવની જાણ ખેતરમાં રહેલા અન્ય લોકોને થતાં તેઓ 108નો સંપર્ક કરતા 108ના ઈએમટી અને પાયલોટે તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ દાઝેલા ચારે મજૂરોને પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર અર્થે રાધનપુર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબો દ્વારા દાઝેલા ચારે મજૂરોની તાત્કાલિક સારવાર શરૂ થતાં હાલમાં ચારે મજૂરોની સ્થિતિ સુધારા પર હોવાનું જાણવા મળ્યું છે। જો કે વીજળીની પડવાની ઘટનામાં ઇજાગ્રસ્ત બનેલા ચાર મજૂરો બાબતે કોઈ પોલીસ ફરિયાદ નોંધાવી હોવાનું જાણવા મળ્યું નથી। હવામાન વિભાગ દ્વારા તારીખ 24 નવેમ્બરથી તારીખ 27 નવેમ્બર સુધી કમોસમી વરસાદની આગાહી બાદ રવિવારે વહેલી સવારથી જ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો। પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ખરેડા ગામે વીજળી પડવાની ઘટના સર્જાતા ખેડૂતના 800થી વધુ પૂડા સળગી જતા ખેડૂતને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે। જિલ્લાના રાધનપુર તાલુકાના નાજુપુરા કમાલપુર સહિત ગામડાઓમાં કમોસમી વરસાદ શરૂ થયો હતો। પાટણ શહેરમાં પણ અમી છાંટણા પડ્યા હતા। હવામાન વિભાગની આગાહીને પગલે વાતાવરણમાં આવેલ પલટાની સાથે જ વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી।
ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ થતાં ખેડૂતોમાં ચિંતા પ્રસરી હતી. પાટણ પ્રજાપતિ સમાજના ઇષ્ટદેવ અને નિરંજન નિરાકાર સ્વરૂપે પૂજનીય શ્રી પદ્મનાભ ભગવાનના રેવડિયા મેળા તરીકે પ્રચલિત સપ્તરાત્રી મેળાનો કારતક સુદ 14ના રવિવારના પવિત્ર દિવસે પાટણના પ્રથમ નાગરિક પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમારના વરદ હસ્તે ભક્તિસભર માહોલમાં પ્રારંભ કરવામાં આવ્યો હતો. શ્રી પદ્મનાભ ભગવાનના સપ્તરાત્રી મેળાના પ્રથમ દિવસે મંદિર પરિસર ખાતેથી નીકળતી ભગવાનની જ્યોત સ્વરૂપની ચાર રવાડીઓ મહંતો દ્વારા શ્રી પદ્મનાભ ભગવાનના સમ્મુખ ભજન કીર્તન અને વાણી સાથે શુભ મુહૂર્તમાં મંદિર પરિસર ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં પાટણ પ્રજાપતિ સમાજના પરિવારજનોએ ઉપસ્થિત રહી રવાડીના દર્શન પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. શ્રી પદ્મનાભ ભગવાનના સપ્તરાત્રી મેળાના પ્રથમ મેળે પ્રજાપતિ સમાજના નવ દંપતીઓએ વર્ષોની પરંપરા અનુસાર પોતાના ઘરેથી નિજ મંદિર સુધી નવા નવા વસ્ત્રો પરિધાન કરી 6 ફેરા ફરી 7મો ફેરો બીજા મેળાના દિવસે પૂર્ણ કરી ધન્યતા અનુભવશે. પાટણ મોદી સમાજના કેટલાક પરિવારની યુવતીઓએ પણ ભગવાન શ્રી પદ્મનાભજીના સપ્તરાત્રી મેળાના પ્રથમ દિવસે ફેરા ફરી ભગવાનના આશીર્વાદ મેળવ્યા હતા. શ્રદ્ધાળુ ભક્તો દ્વારા પોતાની બાધા માનતા પરિપૂર્ણ થતા પ્રથમ મેળાના દિવસે પોતાના ઘરેથી પીપળના પાન પર દીવાથી દીવાના દર્શન થાય તે રીતે દીવા મૂકતા મૂકતા શ્રી પદ્મનાભ મંદિર પરિસર ખાતે પોતાની બાધા માનતા પરિપૂર્ણ કરી ધન્યતા અનુભવી હતી. ભગવાન શ્રી પદ્મનાભજીની જ્યોત સ્વરૂપે નીકળતી રવાડીના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. શ્રી પદ્મનાભ મંદિર પરિસર ખાતે મેળાને અનુલક્ષીને મનોરંજનના સાધનો સહિત ખાણીપીણીના સ્ટોલ પણ કાર્યરત કરવામાં આવ્યા છે. આજ રોજ કારતક સુદ 14ના દિવસે પદ્મનાથ ભગવાનના 7 દિવસના મેળા સ્ટાર્ટ થાય છે. 14 ચતુર્થી તરીકે ઓળખવામાં આવે છે, જેના દિવસે અમે ઘરેથી પીપળના પાન ઉપર દર 14ના દિવસે દીવા મૂકતા મૂકતા આવીએ છીએ. એનો અર્થ એવો છે કે જ્યારે આપણે મૃત્યુ પામીએ ત્યારે ભગવાનના ઘરે સ્વર્ગમાં આપણને દીવા જેવું ઉજવાળું પ્રાપ્ત થાય. આજે ભગવાન શ્રી પદ્મનાભ ભગવાનની વાડીમાં શ્રી પદ્મનાભ ભગવાનનું કારતક સુદ 14થી કારતક વાત 5 સુધીના સપ્તરાત્રિ મેળાનો પ્રારંભ થઈ રહ્યો છે. પ્રથમ દિવસે આજે આ મેળાનું ઉદઘાટન કરવા માટે પાટણ નગરપાલિકાના પ્રથમ નાગરિક એટલે કે શ્રીમતી હિરલબેન પરમાર ઉપસ્થિત રહેવાના છે. સાથે સાથે અમારા સમાજના અગ્રગણીઓ પણ એમની સાથે ઉપસ્થિત રહેવાના છે. મેળાનો પ્રારંભ થશે અને નવ દંપતીઓ રાત્રે રવાડીના જ્યારે રવાડી પ્રગટ્યા બાદ પોતાના સપ્તરાત્રિના આ ફેરા પર્વની શરૂઆત કરશે અને એ નવ દંપતીઓ રાત્રિના પોતાના ઘરેથી પદ્મનાભ ભગવાનના દર્શન કરીને ઘરે પહોંચીને પોતાના આ ટેક પૂરી કરશે. આમ કરીને આ પદ્મનાભ ભગવાનના રેવડિયા મેળાનો આજે પ્રારંભ થઈ રહ્યો છે. અને આ વખતનું આકર્ષણ એ છે કે વિશેષ આકર્ષણમાં આ વખતની રાઇડ્સમાં પણ એટલું બધું આકર્ષણ છે અને વિશેષ સ્ટોલ પણ લગાડવામાં આવ્યા છે. પદ્મનાભ વાડીની અંદર ઉત્સવ સમિતિ પણ પોતાની કામગીરી, ટ્રસ્ટીઓ પણ પોતાની રીતે અને અનેક રીતે સમાજે આ રીતે હાથ ધરીને આ મેળાને સુશોભિત કરવાનો પ્રયત્ન કર્યો છે. સમાચાર પૂર્ણ કરતા પહેલા આજના મુખ્ય સમાચાર પર ફરી એક નજર. પાટણમાં વર્ષમાં એક જ વાર કાર્તિકે ભગવાનના મુખના દર્શન કરવા મળતા હોવાથી ભક્તો ઉમટ્યા. કાર્તિકે પૂર્ણિમાના દિવસે ભગવાન કાર્તિકેયના મુખનો રહેલો છે વિશેષ મહિમા. વર્ષમાં એક જ વાર પૂર્ણિમાના દિવસે મંદિરના દ્વાર સૂર્યોદય બાદ ખુલે અને સૂર્યાસ્ત પહેલા આવે છે બંધ કરવામાં. ભગવાન શ્રી પદ્મનાભના રેવડિયા મેળા તરીકે પ્રચલિત સપ્તરાત્રિ મેળાનો પાલિકા પ્રમુખ સહિત સમાજની આગેવાનોની ઉપસ્થિતિમાં કરાયો પ્રારંભ. પ્રથમ મેળાએ સમાજના નવ દંપતીઓએ ઘરેથી મંદિર સુધી ફેરા ફરી પરંપરા રાખી અકબંધ. ભગવાનની જ્યોત સ્વરૂપે નીકળતી રવાડીના દર્શન સાથે રેવડીનો પ્રસાદ ગ્રહણ કરી ભક્તોએ અનુભવી ધન્યતા. આ સાથે આજનું સમાચાર બુલેટિન સમાપ્ત કરીએ. રજા આપશો. નમસ્કાર.